મતી એટલે કે હિન્દુ શીખ પારસી અને ઈસાઈ લોકો ભારે હાલાકી સાથે જીવી રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા આ અંગે કાયદામાં સુધારા કરતા ત્યાંના લઘુમતીઓને ભારતનું નાગરિકત્વ લેવું પણ હવે સરળ બની ગયું છે, જેમાં ગુજરાતમાં પણ ઘણા લઘુમતીઓ નાગરિકત્વ મેળવવા માટે અરજી કરતા હોય છે. રાજ્યના સૌથી વધુ શરણાર્થીઓ અમદાવાદમાં વસે છે, ત્યારે અત્યાર સુધી કેટલા લોકો ભારતમાં શરણ મેળવી ચૂક્યા છે, શું પ્રક્રિયા હોય છે, કેવી રીતે શરણાર્થીઓ બને છે, ભારતના નાગરિક હજી કેટલી અરજીઓ તંત્ર પાસે પણ છે, જોઈએ આ વિશેષ અહેવાલમાં. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા અમદાવાદમાં વસતા 108 પાકિસ્તાની લઘુમતીઓને ભારતીય નાગરિકતા પત્ર એનાયત કર્યું. અમદાવાદ જિલ્લા કલેક્ટર દ્વારા પાકિસ્તાની લઘુમતીઓને નાગરિકત્વ આપવામાં આવતું હોય છે, પરંતુ તેના માટે ચોક્કસ પ્રક્રિયા અનુસરવી જરૂરી હોય છે. આ તમામ નાગરિકતા અધિનિયમ પ્રમાણે 7 વર્ષથી એક જ સ્થળે રહેતા વિદેશી નાગરિકોને બંધારણીય પ્રક્રિયા અનુસરીને નાગરિકતા પત્ર આપવામાં આવે છે. જો કે રાજ્ય અને કેન્દ્રની આઈબી ટીમ દ્વારા યોગ્ય ચકાસણી થયા બાદ તેઓને સ્વીકારપત્ર એનાયત થતું હોય છે, જેના આધારે બાકીના નિયમ અનુસાર જરૂરી પુરાવા રજૂ કર્યા બાદ જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા આખરી નાગરિકતા પ્રમાણપત્ર આપવાની જોગવાઈ છે. મુસ્કુરાઈએ, આજ સે આપ સબ વસુદેવ કુટુંબકમ કી ભાવના સે દુનિયા કો वन वर्ल्ड एक देश एक विधान की भावना तो थी, अब दुनिया को एक करने की भावना करने वाले भारत देश के आप सभी लोग नागरिक बने हो. एक साथ 108 लोगों को भारत की नागरिकत्व देना और 108 परिवारों में आज दिवाली के दिन जो खुशी होती है, घर में किसी बच्चे का जन्म जब होता है और जिस प्रकार की खुशी होती है, उस प्रकार की खुशी आज मैं आप सबके चेहरों पे देख सकता हूं. તમારા સૌનું સૌભાગ્ય છે કે તમને સૌ લોકોને અમદાવાદ દિલ્હી, દિલ્હી અમદાવાદ, અમદાવાદ દિલ્હી, દિલ્હી અમદાવાદના અનેક ધક્કાઓથી બચીને અમદાવાદમાં જ ઘર બેઠા શરણાર્થીથી સીધા જ ભારત દેશના નાગરિક બનવાનો તમને અવસર પ્રાપ્ત થયો છે. ક્યાં દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગૃહમંત્રી શ્રી અમિતભાઈ સાહેબ ભારત દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવતાની સાથે પાકિસ્તાન અને બાંગ્લાદેશની જે માઇનોરિટી કોમ્યુનિટી, જેમ કે હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી, ક્રિશ્ચન, આવા તમામ લોકો જે પાકિસ્તાન બાંગ્લાદેશમાં માઇનોરિટી હોય અને તેમને પરિવાર જોડે પાકિસ્તાન બાંગ્લાદેશમાં જે પ્રકારની પરિસ્થિતિઓનો સામનો કરવો પડતો હતો, પરિવારનું જીવ બચાવવા માટે, પોતાનો જીવ બચાવવા માટે, દીકરા દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે પોતાને પાકિસ્તાન બાંગ્લાદેશ છોડીને બીજા દેશમાં પોતાના પરિવારને સુરક્ષિત રાખવા માટે શિફ્ટ થવા સિવાય બીજો કોઈ રસ્તો જ ના હોય, એવા પરિવારના આધાર બનવાનું કામ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે. અમદાવાદ શહેરમાં એટલે કે અમદાવાદ જિલ્લામાં 2017 થી 2023 સુધી 1150 નાગરિકોને નાગરિકત્વ અમદાવાદ જિલ્લામાં આપવામાં આવ્યું.
મારું સૌભાગ્ય છે હું મારી જાતને ખૂબ નસીબદાર માનું છું કે મને ગત વર્ષે ભી 110 થી વધારે શરણાર્થીઓને નાગરિકત્વ પોતે આપવાનો અવસર મળ્યો મેં નજીકથી એ લોકો જોડે ચર્ચાઓ કરી છે એમની પીડાઓ સાંભળી છે એમને એ પડતી અનેક તકલીફોનો કઈ રીતે એમને સામનો કર્યો એમના પરિવારોનો જીવ કઈ રીતે બચાવ્યો એ તમામ લોકો પાસે મેં પોતે સાંભળ્યું છે અને આજે આ 108 લોકોને અહીંયાથી નાગરિકત્વ આપવાનો અવસર મને પ્રાપ્ત થયો કે જેના મનમાં એક એવા રાષ્ટ્રમાં એક એવી જગ્યા પર આપણે રહેતા હતા કે જ્યાં દરરોજ સવારે ઉઠીએ ત્યારે પરિવાર સુરક્ષિત છે કે નહીં એની ચિંતા રહે હવે તમે સૌ લોકો એક એવા રાષ્ટ્રના નાગરિક બન્યા છો કે જ્યાં દરરોજ સવારે સૂરજ ઉગશે ને એટલે તમારા પરિવારોને તમારા પરિવારના ભવિષ્યની ઉજ્જવલ સૂરજની કિરણો તમને નજરે પડશે તમે સૌ લોકો એવા સમયે દેશના નાગરિક બન્યા છો એવા સમયે આપ સૌ લોકો આ દેશના નાગરિક બન્યા છો જ્યારે દેશની ધરતી પર દુનિયાની શક્તિ એક થઈને G20 સમિટનું સમાપન હજી કાલ પરમ દિવસે જ પૂર્ણ થયું છે દુનિયાની આશા દુનિયાના લોકોની નજરો ભારત દેશ પર ભારત દેશના નાગરિકો પર છે લોકોને આપણી પાસે ખૂબ અપેક્ષાઓ છે મારી આપ સૌ લોકોને વિનંતી છે કે આપ આપણા પરિવાર માટે સપનાઓ જુઓ મહેનત કરો મહેનત કરીને આપણો પરિવાર અહીંયા વધુમાં વધુ સફળતા પ્રાપ્ત કરે તે માટે અમે સૌ લોકો આપ સૌ લોકો જોડે હંમેશા આપણી જોડે ઊભા છો તમારી સૌની સુરક્ષા માટે સૌના રોજગારીઓ માટે સૌના પરિવારના ભવિષ્ય ઉજ્જવળ થાય તે માટે અમે સૌ લોકો તમારા પરિવારના સભ્યો તરીકે તમારી જોડે છીએ ભારતના અત્યાર સુધી કેટલા શરણાર્થીઓ ભારતમાં પના મેળવી તે અંગે નજર કરીએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે 108 શરણાર્થીઓએ મેળવ્યું ભારતીય નાગરિકત્વ અમદાવાદના જિલ્લા વહીવટી તંત્રને 2016 આજ સુધી 1149 લોકોને ભારતીય નાગરિકત્વ એનાયત વર્ષ 2016 અને 2018ના ગેજેટથી ગુજરાત રાજ્યમાં અમદાવાદમાં મળી શરણ 2017માં 187 તેમજ 2018માં 256 અને 2019માં 205 શરણાર્થીઓ ભારતના નાગરિક બન્યા 2020માં 65 અને 2021માં 211 નાગરિકો ભારતના નાગરિક બની અમદાવાદમાં મેળવી શરણ અમદાવાદ ગાંધીનગર અને કચ્છ જિલ્લા કલેક્ટરે અફઘાનિસ્તાન બાંગ્લાદેશ અને પાકિસ્તાની લઘુમતી ધરાવતા લોકોને નાગરિકતા પ્રમાણપત્ર કર્યા એનાયત હિન્દુ શીખ બૌદ્ધ જૈન પારસી અને ક્રિશ્ચિયન ધર્મના લોકોને નાગરિકતા પ્રમાણપત્ર કર્યા એનાયત वहाँ पे जो पीड़ा है वो हम सब जानते हैं कैसा है कि भाई किडनेपिंग में वहाँ पे डॉक्टर था MBBS मैंने ग्रेजुएशन की हुई है वहाँ पे हैदराबाद से वहाँ पे एक डर का माहौल बना रहता था कि भाई किडनेपिंग ना हो जाए अगर ज़्यादा पैसे आते हैं तो भी किडनेपिंग हो जाती है अगर गरीब हैं तो भी मारे जाते हैं तो इसी विचारधारा से मैंने 2013 में पाकिस्तान छोड़ दिया हमेशा के लिए फिर यहाँ माइग्रेट हुआ और वहाँ पे जो सर हालात हैं वो कहने से बाहर हैं अभी मेरी फैमिली वहाँ पे भी रहती है कुछ डेली वो यही कहते हैं कि भाई हम क्या करें और कैसे करें और कहाँ जाएं एक महंगाई है किडनैपिंग है रिलीजियस टर्मिनेशन है आप नसीब वाले हैं कि आप वहाँ से निकल आए और आप भारत में चले गए एट कनाडा आप इंडियन हैं
और बहुत भाग्यशाली हैं और खरेखर मैं खुद कहता हूँ कि मैं आज एक इंडियन होने के नाते मुझे गर्व फील हो रहा है। मैं वहाँ पे डॉक्टर प्रैक्टिस की मगर मुझे इतना मज़ा नहीं आया, और यहाँ पे हमारे यहाँ पे कलेक्टर अहमदाबाद और आईएसी डीसी ब्रांच, उन्होंने मुझे ये नागरिकता प्राप्त करने में बहुत सहयोग किया। मैं हमारे जो भारत सरकार है, होम मिनिस्टर है, और यहाँ पे गुजरात सरकार है, आश्री हैं, और जितने भी ऑफिसर्स हैं उन्होंने जितनी भी हेल्प की है, उन्होंने जिन्होंने सहाय किया है, मैं उनका खूब खूब हृदय से आभार प्रकट करता हूँ। सीधा यही कहा कि आप जीवन छोड़ के भाग जाइए वरना हम आपको ही मार डालेंगे। तो कम से कम हम यहाँ पे 30-35 लोग महीने दो महीने माइग्रेट करके आए, कोई राजकोट गया, कोई अहमदाबाद, कोई आणंद, ऐसे करते पूरा फैमिली डिस्पर्स हो गया। मगर फिर भी हम अपने आप को आज भाग्यशाली मानते हैं कि हमारे जो भारत सरकार है, हमारा जो भारत देश है, हम वहाँ पे उसी मनोकामना से आए थे कि भाई हमारा एक ही देश है, वो भारत है। हम हिंदू हैं, हमारा मरना जीना सब भारत के साथ है, उसी विश्वास से आए थे। और घर घर हमने ये देखा कि हमें यहाँ पे वो शरण मिला और सब हम तो मदद रुक गया कि उन्होंने हमें मदद की। इसके कारण हम आज सबका जितने भी हैं, जो भी हैं ऑफिसर्स हो, कोई भी हो, हम भारत सरकार का तहे दिल से सब लोग शुक्रिया मानते हैं। समग्र भारत में अमदावाद जिलो नागरिकता प्रमाणपत्र एनायत कर मोखरे बनो है। हाल 100 अरजी सेंट्रल एजेंसी द्वारा एमनी प्रोसेस चाली रही है। तमज भारतीय नागरिकत्व मरता हवे आ नागरिकों ने अमदावाद सिवाय अन्य स्थलों जवा कलेक्टर परवानगी माथी पण मुक्ति मेळवीने भारतनु नागरिकत्व मेळव्यु छे। कैमरामैन निलेश मकवाणा साथे रिपोर्टर मयदीप सिंह राठौर, निर्माण न्यूज अमदावाद। विवादों में रहवा टेवायेली जामनगर की जीजे हॉस्पिटल में चालू ऑपरेशन ने